નમસ્કાર, જોઈએ દૂરદર્શન સમાચાર. મેલબર્નમાં રમાઈ રહેલી વિશ્વકપ ક્રિકેટ મેચમાં ભારતના મોહિત શર્મા અને મોહમ્મદ શામીની દમદાર બોલિંગના પરિણામે દક્ષિણ આફ્રિકાના 34 ઓવરમાં 7 વિકેટના નુકસાને માત્ર 153 રન થયા છે. ભારતે પ્રથમ બેટિંગ પસંદ કરીને 7 વિકેટે 307 રન ખડકીને દક્ષિણ આફ્રિકાને 308 રનનો વિજય લક્ષ્યાંક આપ્યો છે. જોકે દક્ષિણ આફ્રિકાની શરૂઆત નબળી રહી હતી. દક્ષિણ આફ્રિકાના બંને ઓપનર બેટ્સમેન ક્વિન્ટન ડી કોક 7 તથા હાશિમ અમલા 22 રને, એબી ડિવિલિયર્સ 30 રને તથા ડુ પ્લેસિસ અર્ધશતક કરીને મોહમ્મદ શામી તથા મોહિત શર્માની બોલિંગમાં આઉટ થઈ ગયા હતા. દક્ષિણ આફ્રિકાની જેમ ભારતે માત્ર 9 રને રોહિત શર્માની વિકેટ ગુમાવી હતી, પરંતુ ત્યારબાદ આવેલા વિરાટ કોહલી અને શિખર ધવન વચ્ચે શતકીય ભાગીદારી નોંધાઈ હતી. શિખર ધવને 14 ચોગ્ગા ફટકારીને 122 બોલમાં 137 રન કર્યા હતા. અજિંક્ય રહાણેના 79 રન તથા વિરાટ કોહલી અર્ધશતક ચૂકીને 46 રને આઉટ થઈ ગયો હતો. તો કેપ્ટન ધોની 18, સુરેશ રૈના 6, આર અશ્વિન 5, મોહમ્મદ શામી 4 અને રવિન્દ્ર જાડેજાએ 2 રનનું પ્રદાન આપ્યું હતું. કટ્ટર હરીફ પાકિસ્તાનને રણમેદાનમાં હરાવ્યા બાદ આજે ભારતીય ટીમ દક્ષિણ આફ્રિકા સામે જીતવા કટિબદ્ધ છે. સંસદના સોમવારે શરૂ થતા બજેટ સત્ર માટે સંસદીય બાબતોના મંત્રી વેંકૈયા નાયડુ દ્વારા એક સર્વપક્ષીય બેઠક બોલાવવામાં આવી હતી. બેઠક અગાઉ સંસદીય કાર્યમંત્રી વેંકૈયા નાયડુએ કોંગ્રેસ અધ્યક્ષા સોનિયા ગાંધી સાથે પણ મુલાકાત યોજી હતી. આવતીકાલે રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જીના સંબોધન સાથે બજેટ સત્રનો પ્રારંભ થશે. ત્યારબાદ 26 તારીખે રેલવે બજેટ, 27 ફેબ્રુઆરીએ આર્થિક સર્વેક્ષણ તેમજ 28 તારીખે સામાન્ય બજેટ રજૂ કરવામાં આવશે. સંસદનું બજેટ સત્ર બે બે તબક્કામાં યોજાનાર છે. બજેટનું પ્રથમ ચરણ 23 ફેબ્રુઆરીથી 20 માર્ચ સુધી તથા બીજું ચરણ 20 એપ્રિલથી 8 મે 2015 સુધી ચાલશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે રાત્રે 8 વાગે આકાશવાણી અને દૂરદર્શન પરથી પ્રસારિત થનારા મન કી બાત કાર્યક્રમમાં આ વખતે બોર્ડની પરીક્ષા અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ સાથે મન કી બાત કરશે. આ નવતર પ્રયોગથી વિદ્યાર્થીઓને પોતાની ઉજ્જવળ કારકિર્દીના ઘડતરમાં પ્રેરણા મળશે. બોર્ડ કે નોકરી માટેની પરીક્ષા જાણે અગ્નિ પરીક્ષા હોય તેટલો ગભરાટ વેઠતા કુમળા છોકરા છોકરીના હમદર્દ બની ભયનો ઇલાજ સ્વયં પ્રધાનમંત્રી મોદી કરવાના છે, એટલે તેમના રેડિયો પ્રવચન માટે યુવા પેઢીમાં ખાસી ઉત્તેજના દેખાય છે. ગુજરાતભરમાં બાળ લખવા નાબૂદી ઝુંબેશ અંતર્ગત આજે પોલિયો રવિવાર મનાવાઈ રહ્યો છે. રાજ્યના દરેક જિલ્લામાં મોબાઇલ ટીમો આજે સવારથી બાળકોને પોલિયોની રસી પીવડાવવાના કામમાં લાગેલી છે. આજે ઝુંબેશની શરૂઆત મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલે ગાંધીનગર ખાતે બાળકોને પોલિયોના ટીપા પીવડાવીને કરી હતી. આ અભિયાનમાં 0-5 વર્ષ સુધીના બાળકોને પોલિયોના 2 ટીપા અપાય છે. પલ્સ પોલિયો અભિયાનના બીજા રાઉન્ડમાં રાજ્યભરના 84 લાખથી વધુ બાળકોને પોલિયોની રસી પીવડાવવા 37,000થી વધુ બૂથ તથા 3,000 જેટલી મોબાઈલ ટીમો કાર્યરત છે. જૂનાગઢ ખાતે ગુજરાત સરકાર દ્વારા આજે 8મી રાષ્ટ્રીય ગિરનાર આરોહણ સ્પર્ધા 10 રાજ્યોના 500 ભાઈઓ અને 126 બહેનો મળી કુલ 643 સ્પર્ધકો આ દિલધડક સ્પર્ધામાં ભાગ લઈ ગિરનાર પર્વત સર કર્યો હતો. જૂનાગઢના મેયર જીતુભાઈ હિરપરાએ સવારે 7 વાગે સ્પર્ધાનો પ્રારંભ કરાવ્યો હતો. ભાઈઓ માટે અંબાજી શિખર સુધીની સ્પર્ધામાં સિનિયર ભાઈઓમાં મજીઠિયા હરિ રાજેશભાઈ, જ્યારે જુનિયર વિભાગમાં બાંભણિયા અનિલ રમેશભાઈએ ચેમ્પિયનશિપ હાંસલ કરી હતી, જ્યારે બહેનો જુનિયરમાં રાજકોટની ઝાપડિયા કાજલ વિભાભાઈ, જ્યારે સિનિયરમાં સોલંકી પૂનમ મૈસુરભાઈ વિજેતા બની હતી. તમામ વિભાગના પ્રથમ 10 ક્રમાંકમાં ગુજરાતનો દબદબો રહ્યો હતો, જ્યારે હરિયાણાના સ્પર્ધકોએ પણ અન્ય સ્પર્ધકોને હંફાવ્યા હતા. વિજેતા સ્પર્ધકોએ આ સ્પર્ધાને સાહસ અને શૌર્યની પર્યાય ગણાવી હતી. સુરેન્દ્રનગર ખાતે આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત લોક સાહિત્યકાર બાબુ રાણપુરાની સ્મૃતિમાં સાહિત્ય ઉપાસકોને એવોર્ડ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાઈ ગયો. દયાળુ તરીકે ઓળખાતા બાબુ રાણપુરાની યાદગીરી જીવંત રાખવા માટે શરૂ થયેલા એવોર્ડ વડે બીજા વર્ષે જાણીતા સંશોધક, વિદ્વાન અને ભજનીક એવા ડોક્ટર નિરંજન રાજગુરુનું સન્માન કરવામાં આવ્યું હતું. બાબુ રાણપુરાના ઝાલાવાડમાં પથરાયેલા નામી અનામી ચાહકો ઉપરાંત બાબુ મેઘજી શાહ, ડોક્ટર મોતીભાઈ પટેલ, વિનુબેન શાહ સહિતના સાહિત્ય પ્રેમીઓ રાણપરા સ્મૃતિવંદના પ્રસંગે હાજર રહ્યા હતા. કળા, સાહિત્ય અને શિક્ષણ માટે ઉદાર યોગદાન આપનાર આસિદ ઝવેરી તથા ગોવિંદભાઈ ડોડિયાનું પણ આ પ્રસંગે સન્માન કરાયું હતું. સાથે જ આ સમાચાર બુલેટિન અહીં સમાપ્ત થાય છે. નમસ્કાર.